હલ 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 ઠીક હલ પછી કાળા ખેતર વૈશાલે હોય આમાં તમારી કીધડી અને એની આડા હવડી હોય મારા વિરાજ ડાળ ડાળ પણ ડાળે એ ડાળે જદી પાલના લાય દુલા કે મારી આયો નો આગેવાન વીરવા સુખી નાગરે જન્મ્યો કાળી સતરદશીની રાત મારા વીરા દીવાન દેખીને જન્મ્યો કાળી સતરદશીની રાત દિવાળીના કોઈ દીવા ફટકાવી પડવા પાટીના દિવસે લઈ ઓલી ખરીઓ નચાવી ખેતલા પણ સાય આબા કાળા ખેતર વિશાળ નાની એવી ખીજડી પોતા લોકની ધનરવતી નામની નાગની જેને કુંવારા કલક લાગ્યું મૃત્યુ લોકની માથે ધીરે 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 ફરતી ફરતી આવી જાય છે એ કાળું ખેતર વિશાળ એક નાની એવી ખીજડીને ભેડો લઈને મારી આયુના આગેવાન મારા વીરા વાસુકીનો જન્મ કરાવે બાપ ધનવતી નામની નાગની મારી આયુના આગેવાન મારા વીરા વાસુકીનો જન્મ કરાવી ધીરે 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 ડગલા મારતી પાછી વળી જાય એટલે ધરતીનો ભાર જીલો મારો વીરો વાસુકી એટલું કહેવા મળ્યો માં એ માં ઊભી રે માં મારું કુળ કોણ મારા માવતર કોણ મારો બાપ કોણ મારી કાલ હલરે કોઈ કાળા માથાનો માની મને પ્રશ્ન કરશે મને સવાલ કરશે હું એનો શું જવાબ આપીશ માં અને તેથી પોતા લોકને ધનવતી નામની નાગની મારી આયુના આગળ વીરા વાસુકીને જવાબ આપે પણ શું આપે આ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ ધનવતી નાગણીએ કલ્યાણ માથી તીર્થો રાજા એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ ધનવતી નાગણીએ એનું માથે તીર્થો રાજા એ માતાના મડડા મારે તો ભુવન
ઢાકેર મે આયુ નો આગેવાની આવે એ માતાના મંડળામાં દેતો ભુવાના રૂપિયામાં રમતો આવળ દેવની ડાઢેર આયુ નો આગેવાની આવે ભાડા રાજા વીરા રંગીલા રાજા ભાડા રાજા એ વીરા રંગીલા રાજા એ તમે રમતા આવો વાસુકી વાળા રૂડા રાખો ઓ રંગીલા રાજા મારી પાવન મેલો પાંગતે અને મારી આબુના કર્યા મારી ગઢ પાવાની કારુડી તમો શિંગા પણ આભના મારી કારુડી આભના ન કર્યા તમ સીધી ઓઢણા રે રે મારી હખની હોડું તાણી મારી પાવાના ને વિરાગની કાળકા કાળકા ये बड़ी मस्तकी ना गिरा दे तो हरला हरला अन बड़ी हाथ ना बनावा देदी कंदोरा ये बोली हाली थी देदी रगदा बीज ने मारवा मारी पावानी देवी महाकाली अरे ये भाई मारी हणियाळियानी आज महाकाली रमती होय बाबा અને મારી ગઢપાવાની કાળકા રમતી હોય એમાં મારી દેવુરમાના આંગણે રમતી હોય કદાચ મારી ભગવતીને યાદ કરો ને બાબા કદાચ આઈને યાદ કરો મારી પાવાની દેવીને યાદ કરો અને જો દુઃખને ભાંગી એ મારી ભગવતી જો કે પી ન જાવ એ તો અમે આજ ભેળિયા વાળી આયુ નો કહેવાય બાપ ભેળિયા વાળી આયુ નો કહેવાય બાપ દેવી પાવો ગઢ તમે ઘેરો પાવાની દે પાવો ગઢ ઘેરો પાવો ગઢ તમે વાળો રે કારુડીમાં પાવો ગઢ તમે વાળો રે પાવાનીમાં એ આઈ ચાલુ ચાલુ આપે ભાઈ દેવર ચાલુ આપે ભાઈ દેવર ચાલુ આપે પાવાની દેવી પાવે મોર ચોથી તો પાવાની દે એવા મારા ભવનભાઈ હણિયાળિયા 500 રૂપિયા આપી અને મારી ભગવતીને વધાવે મારી કાળકાને વધાવે આ દેવુરને વધાવે મારી માતાજી જાદુ આપે બા ઈએ પાવો ઘોડલે ઘેરો ઘેરો મોગલની બોજુ આવી રે કારુડી માં મોગલની બોજુ આવી
માં ગંગા જમુના તો ગંગા જમુના તો પાવાની દેવી ગંગા જમુના તો પાવાની દેવ મારી હણિયાળી અને કાળકા રમતો હોય અત્યારે એ માતાજી અમે તારા નાના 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 બાળો કહેવાય માં એ જોઈએ માતાજી ગામનો સીમાડે લઈ જઈ એ મને છેતરતી નહીં એ મારી પાવાની દેવી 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 મારી દેવી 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 મારી વાલા લાગ્યા મારી પવાની દેવી તનવાલા લાગ્યા મારી હરવાના પાવાની દેવી તનવાલા લાગ્યા માતાજી દેવી મનાય હરવાના જુગ મંડાણ માથે કરીને કોઈ વડવાના વ્યવહારનું ધર્મ રાજ જેને મુઠી કણું તો સાહેબ જમાડવા દીધી એ મારી ભગવતી જાજો આજા હણિયાળા નહીં એના કઈક વડવાની પેઠી કદાચ તને તેલનો તરસકો સુગરના ગાંઠિયા પાંચ આંગળીના ટેડવા તારા હકના હવનિયા હું કહેવાય હોમી નાખ્યા હોય દેવી અને દુનિયાની માલકો કદાચ વેણ જાય વેણનો વટાવ જવા દે ભાંખેલા ભોય પડવા દે તેથી તો હરવાના જુગ મંડાણ માથે તારી થઈ જાય મારી કાળી ટીલડી બેહી જાય માં મારી હણિયાળીના કર ભાગલાની કોઈ જેના વડવાના હકના હવનિયા ખાવા હોય મારી ભગવતી ગઢબાવાના વેરાકની કાઢ કે એટલું બોલક મારી વસ્તી એ દુનિયાની માલકોર મને આમ તો એકવાર ટપોરો કરો ને પણ સાહેબ ટપોરો યામના ન થાય હો એક તન એક મન રાખીને એક માળાના મણકા બનીને એના મઠ મંદિરની માલકોર બેહી જવું પડે મારા બાલુડા આ પેટની બધી કેમ કહેવાય કે આંગળીની માલકોર પેટ ચોખા કરીને એકવાર મારા મઠ મંદિરની માલકોર બેહી જાવ અને દુનિયાની માલકોર તમે અવરા નાખો અને જો હવરા કરતી ન આવું તેથી તો મને ગડપાવાના વેરાકની કાઢી કાઢીને ખોટું પડી જાય
મારી કોઈ મારા અહીંયા વહી જાય ને બાપ કોઈ વગર વાંકે કદાચ આમાં આંગળીનો એમ કહેવાય કે મારા અહીંયા હવે કોઈ કદાચ આમાં આંગળી લાગી કરે અને હરવાના જૂઠ મંડાણ માથે મને એકવાર હરવો ગઢપાવાના વેરગની કાળકાને પોકાર કરે એ બાપના આંગળી જીડી જો પોતાનો હિસાબ લઈને પાછી નો વળું ને તેથી તે અણિયાળીના કર ભાગલે પણ ગાંડી કાળકાને ખોટું પડી જાય બા પડે મને દુઃખની વેળાયું પડે મારી બાપ દાદા પુનારો દેવી એ જોઈએ માતાજી મોડી વેણ જાય તારા મોડી વેણ જાય તારા વેણ એ મારી પાવાની દેવી પટાવ જવા દેતી નહીં વાલા લાગ્યા મારી દેવી તને વાલા લાગ્યા મારી ભગવતી જાતો અને એમાં મારી ગજપાવાની દેવી આવી હોય અને કદાચ દુઃખ હોય દુઃખની વેળા હોય એ તમારા બાપ દાદાના જેથી ગઢમાં બેઠેલી દેવી હોય એની સામુ એકદમ મીઠ માંડ્યો અને જો 5 આંવડા પાડો અને મારી ભગવતી કે જો એ આંવડા તારા જો ભોયે પડવા જાવ એ તો હું આજ ગઢપાવાની આજ કારુડી દેવી ન હોય કારુડી દેવી ન હોય ખોડિયાર દેવી ગોતા અનમાની ભુવા વિના મારી ખોડિયાર ઉગલે નાય પણ તેડાવો મારા ઘંગસિયાને એ બોલ્યા ગીરમાં યુગલે ગોતા મારી ગાને ખોડિયાર ગોતા
જાજુ આપે મારી મામડિયા ના મારી વેણા ભાગ્યા એ માડી અવતરી માડી જોગણ પણ માડી ત્રાબા વડલે માડી તુમલે એ જેના મુખમાં લોઢાના ના દાંત મારી ખોડિયા રે ખોડિયા બોલો મહાકાળી માં શા પાણીનો કાઉન્ટર પાછો મોકલ્યો નીકળ્યું છે એવા દિનેશભાઈ દેવસીભાઈ અણિયારિયા 500 રૂપિયા આપી મારી ભગવતીને અહીંયા પોતાના કડની દેવ જેને માં ભગવતી મારી ગઢપાવાના વેરકની કાળકાને વધાવે મારી ભગવતી સદાય માટે લીલા લહેર કરે ચાર હાથનો સાયો કરે બા ક્યાં બાત હાલ એક સાંદીની લકી આ મળી છે બપોરે ઓલા હિંચકા ખાય ને એમાં જે કોઈ હોય આ લઈ જાય આ મહેન્દ્રભાઈ ને આપું એવા અમારે દામજીભાઈ અણિયાળિયા 100 રૂપિયા આપીને મારી ભગવતી વધાવ મારી ભગવતી જાજો આપે એવા અમારે સુરત અત્યારે લાઈવ જોવે છે એવા પરશુરામ મંદિર 500 રૂપિયા આપીને મારી ભગવતી વધાવ મારી ભગવતી જાજો આપે બાપ એવા અમારે દિનેશભાઈ રાઠોડ 500 રૂપિયા આપી અને મારી આય દેહુર અને આય જાલુ નો ધાવ હે મારી ભગવતી જાજુ આપે બાપ જો સગો માર્યો હાલ હાલ મારી એકલ એકલ હું બીજેનો આયો મારી વિહોત તમારા સતનો પણ ત્રીજે
મારી વિહા ભુજાડી મારી વી હોય તો ત્રીજે ને જોયા તમારા રૂપ અરે રે મારી સોથે થઈ ગયા મારી વી હોય તો તમે લઈ ત્રેતા એ ભાઈ આ ભાન મંડળ થી ઉતરા ઉતરા માડી આબોના શિખર ની માથે પણ હાસવી મારી અંબા ભવાની હાસવી ભરો ને લઈ પાવ અરે રે માડી નાડું તૂટે ન લઈ જીધી પતાડે શીશ નાગની રે અમારે ભાઈ 200 રૂપિયા તારીખ ભોજી માં ગાવાની ભોજી જાજો હવે મારી હોટી મારી અંબાજી દેવી હોટલ એ બોલી હામા જેવી દેવી હોટલ કરી મારી અંબાજી પણ જાગને મારી જુગ પેલા ની રોગણી અંબા એ મારી ખમાયું કેવા દેવી અંબા આમોય આ જેના બેટાની મોજ એ મારી ભગવતી આઈ લાલુ અને મારી આઈ જેવું જાદુ આવે બાપ એ મારી કુડા કંડિયાની કાળી ટપોરેલો નાગણી મારી મેલડી તન બોલાવું બોલાવું સાહેબ કોઈ કાળા માથાનો માનવી મારી ભગવતી મારી મેલડીના કોઈ પરમ ઉપાસક કોઈ ભૂવો હોય કોઈ ભગત હોય અને હળહળ કંજૂરની માલકો કદાચ ભૂવા ભગતની એમ કે કસોટી કરવા આવે ને એટલો કે ભૂવા એ ભૂવા કદાચ તારા વડવાએ કદાચ જમાડી હોય કદાચ તારા ઘરની માલકો પૂજાતી હોય કદાચ તારા મઠ મંદિરની માલકો પૂજાતી હોય ને તો તારી મેલડીના મારો દર્શન કરવા છે હે તારી મેલડીના મારો દર્શન કરવા છે સાદી ભૂઓની ભગત એને કઈ બીજું કઈ આવડતું ન હોય ફક્ત મારી મેલડીનું નામ આવડતું હોય સાદી ભગવતીના વડ મંદિરની મહાલ પર જે એટલું કહેશે કે મારી તારું નામ લેતા લેતા અડધી જિંદગીનો તારા એને કહેવાય આઈ ખાઈ પાસે તારા મઠ મંદિરની મહાલ પર માડી હોમી નાખી માડી તો મારી આ કાળા માથાનો માનવી મારી તારી કસોટી કરવા આવે છે માં સાબી કાળા માથાનો માનવી એટલું કે તારા ઘર ભાગલે કદાચ મેલડી હોય તો મગ સોક્ષી માલકો એક તાવડો મેકાવ અને તાવડાની માલકો તેલ સિંદૂર ને સેહુ નાખું કદાચ એની માલકો ઉકળતા તેલ આવે ને રોકડા રૂપિયા નાખું રોકડા રૂપિયા મેળવે તો એમ માનો તારા ઘર ભાગલે મેલડી છે હે ઈ ઉકળતા તેલ આવે અને એની માલકો રોકડા રૂપિયા તું વીણી લેતો એવું માનું તારા ઘર ભાગલાની મેલડી છે અને તેજી મારી મેલડી કેટલું કહેતે ભુવા આ એક ને કદાચ હાથ તાવા મેકાય અને હાથ તાવાને મારું નામ લઈને ભીખ માર એ હાથે તાવાને એમ કે ટાઢા કરીને બરફના પટા જેવા ટાઢા ન કરું ને તેજી તો મને ઉમટાના પોળની મેલડીને ફોટું પડી જાય બા ફોટું પડી
મેલડીમાં